હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન. આપણે જે બંધારણની સિરીઝ ચાલુ કરી છે એમાં દરરોજ તમને એક વિડીયો મળી રહ્યો છે. તો આશા રાખું છું તમારા રિવિઝનમાં તમને ખૂબ જ મદદરૂપ આ વિડીયો થઈ રહ્યા હશે. અને જો બંધારણ વિષય તમારા માટે નવો છે તો તમને આ વિષયમાં આ વિડીયોમાંથી ઘણું શીખવા પણ મળતું હશે. તો શરૂઆત કરી આજના વિડીયોની. આજના નવા જ 20 પ્રશ્નો સાથે. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ઉત્તર પ્રદેશ રાજ્યમાંથી કેટલા પ્રતિનિધિઓ રાજ્યસભામાં ચૂંટાય છે? બરાબર. હવે સૌથી પહેલા અહીંયા બાબત આવી છે રાજ્યસભા. તો થોડી રાજ્યસભા વિશે ચર્ચા કરી નાખીએ કે રાજ્યસભા સૌથી પહેલા તો કયા અનુચ્છેદમાં દર્શાવવામાં આવી છે? તો અનુચ્છેદ નંબર 80 માં દર્શાવવામાં આવી છે. રાજ્યસભામાં સીટો કેટલી હોય? તો 238 પ્લસ 12 એ રીતે 250 સીટો હોય. એમાં 238 માં વાત કરું ને થોડું ડિટેલમાં તો 234 પ્લસ 4 એટલે કેન્દ્ર શાસિત પ્રદેશોની, 234 રાજ્યોની પ્લસ 12 શું આવશે? કલાના વિવિધ ક્ષેત્રો અને 250. હવે જો પ્રશ્ન એવો પૂછાય કે રાજ્યસભામાં રાજ્યોનું પ્રતિનિધિત્વ કેટલું છે? તો 234. રાજ્યસભામાં કેન્દ્ર શાસિત પ્રદેશો અથવા તો સંઘ રાજ્ય ક્ષેત્રોનું પ્રતિનિધિત્વ કેટલું છે? તો 4. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ શ્રી દ્વારા કેટલા સભ્યોની નિમણૂક કરવામાં આવે છે? તો 12. અને કુલ કેટલા છે? 250. વર્તમાનમાં 245. ક્લિયર છે? હવે આજે 234 થયા એમાં સૌથી વધારે પ્રતિનિધિત્વ કોણ ધરાવે છે? 31 સીટ સાથે યુપી. અને ગુજરાત કેટલી સીટ સાથે પ્રતિનિધિત્વ ધરાવે છે? તો ગુજરાત ધરાવે છે 11 સીટ સાથે. ક્લિયર? તો એકવાર વિડીયો પોઝ કરીને આટલી માહિતી તમે નોટ કરી લેજો. તો આપણા પહેલા ક્વેશ્ચનનો આન્સર થશે યુપી 31 સીટ. ક્લિયર છે? ઓકે. ક્વેશ્ચન નંબર 2 જોઈએ. ક્વેશ્ચન નંબર 2 શું છે? ગુજરાત રાજ્યમાંથી કેટલા પ્રતિનિધિઓ રાજ્યસભામાં ચૂંટાય છે? અગેન રાજ્યસભા વિશે માહિતી. તો આયરી કેટલા લખ્યા છે? 11. તો એમાં જવાબ કેટલા આવશે? 11 આવશે. ક્લિયર છે? યુપીમાં 31, ગુજરાતમાંથી 11. હવે જોઈએ ક્વેશ્ચન નંબર 3. ક્વેશ્ચન નંબર 3, કયા કેન્દ્ર શાસિત પ્રદેશોને રાજ્યસભામાં પ્રતિનિધિત્વ આપવામાં આવ્યું છે? તો થોડી એની ચર્ચા કરી નાખીએ. અહીંયા મેં ચર્ચા કરી હતી કે 234 પ્લસ 4 પ્લસ 12 એટલે 250. થોડું એને ડિટેલમાં તેમ છતાં સમજાવી દઉં તમને કે કઈ રીતે હોય છે આખી સિસ્ટમ. જો 234 રાજ્યોમાંથી, બરાબર, એની અંદર સૌથી વધારે યુપીની 31, ગુજરાતની 11. આટલી બાબત યાદ રાખો. 4 કેન્દ્ર શાસિત પ્રદેશોની હોય એમાં કઈ રીતે હોય ખ્યાલ છે? 3 દિલ્હીની અને 1 પુદુચેરીની અને 12 ની નિમણૂક. આ વધારે ડિટેલમાં મેં તમને કીધું. તો જો દિલ્હી ક્યાં દેખાય છે? એક જ ઓપ્શનમાં છે, આ દિલ્હી અને પુદુચેરી. ઓકે. ગમે તેવું ડિટેલમાં પૂછાય છે તમને આવડી જાય. 4 જ છે કેન્દ્ર શાસિત પ્રદેશોની. એનો મતલબ ચંદીગઢ, લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, દીવ એ બધાને કોઈને પ્રતિનિધિત્વ રાજ્યસભામાં આપવામાં આવ્યું નથી. માત્ર દિલ્હી અને પુડુચેરીને આપવામાં આવ્યું છે. એમાં પણ દિલ્હીની કેટલી સીટ છે? 3. અને પુડુચેરીની કેટલી છે? 1. એટલે આ ક્વેશ્ચન સીટોના આધારે ગમે તે રીતે પૂછાય ને તમને આવડવો જોઈએ. કુલ 250 સીટ, એમાં 234 રાજ્યોની. સૌથી વધારે કેની છે? યુપીની 31. ગુજરાતની કેટલી છે? 11. 4 કેની છે? કેન્દ્ર શાસિત પ્રદેશોની. આ 4 માં પણ 3 કોની છે? તો દિલ્હીની. અને 1 કોની છે? તો પુડુચેરીની. અને 12 સભ્યોની શું કરવામાં આવે છે? નિમણૂક કરવામાં આવે છે. ક્લિયર છે? ઓકે. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 4. ક્વેશ્ચન નંબર 4 શું કહે છે? લોકસભામાં સૌથી વધારે પ્રતિનિધિત્વ કયા રાજ્યનું છે? હમણાં ચર્ચા કરી ગયા આપણે, યુપી નું છે. કેટલી સીટો છે? 31 સીટો છે. બરાબર. પછી છે ક્વેશ્ચન નંબર 5 આપણો, ઉત્તર પ્રદેશમાંથી કેટલા પ્રતિનિધિઓ લોકસભામાં ચૂંટાય છે? એક જ મિનિટ. ક્વેશ્ચન અહીંયા લોકસભાની વાત હતી, બરાબર. આપણે જે હમણાં ચર્ચા કરીને એ રાજ્યસભાની હતી. જવાબ બંનેમાં યુપી આવશે. જો રાજ્યસભાની વાત કરું ને તો સૌથી વધારે સીટો યુપીની કેટલી છે રાજ્યસભામાં? 31. અને ગુજરાતની વાત કરું તો આવશે 11. અને જો લોકસભાની વાત કરું તો સૌથી વધારે યુપીની સીટો કેટલી છે? 80. અને જો ગુજરાતની વાત કરું તો કેટલી આવશે? 26. આ બે બાબત ધ્યાન રાખશું, રાજ્યસભા અને લોકસભાની. ક્લિયર છે? ઓકે. તો લોકસભામાં સૌથી વધારે પ્રતિનિધિત્વ કયા રાજ્યનું? તો ઉત્તર પ્રદેશનું છે. પછી ઉત્તર પ્રદેશમાં કેટલા પ્રતિનિધિત્વ? તો આ લખ્યું ઉત્તર પ્રદેશમાં. પછી શું પૂછ્યું છે? લોકસભામાં. તો કેટલા આવશે? 80. ક્લિયર છે? જો રાજ્યસભામાં પૂછ્યું હોય તો 31. આવડી જશે. ચલો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 6, ગુજરાતમાંથી કેટલા પ્રતિનિધિઓ લોકસભામાં ચૂંટાય છે? તો 26. અહીંયા લખ્યું જ છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખી નાખજો. જો તમે એકદમ બિગનર છો તો તમારા માટે આ વસ્તુ અગત્યની છે. અહીંયાથી એક જ ક્વેશ્ચન આવશે. પણ તમે પછી તમારું એક એક્સ્ટ્રીમ લેવલ છે કે તમે ઘણું બંધારણ વાંચ્યું છે તો પછી તમને સહેલા ક્વેશ્ચન લાગશે.
ઓકે, હવે જોઈએ ક્વેશ્ચન નંબર 7. સંસદ સભ્યની ગેરલાયકાત સંબંધી જોગવાઈઓ બંધારણ સિવાય અન્યત્ર કઈ જગ્યાએ છે? તમને ખ્યાલ છે કે જો સંસદ સભ્ય સતત 60 દિવસ સુધી ગેરહાજર રહે તો તે ગેરલાયક ઠરે છે. આ બધી ગેરલાયકાતો આપેલી છે સંસદ સભ્યની, બરાબર. પછી માની લો કે તે મંત્રીનું પદ ધારણ કરે છે પણ 6 મહિના સુધી કોઈ રાજ્યસભા કે લોકસભામાંથી ચૂંટાઈ નથી આવતા તો પણ ગેરલાયક ઠરે છે. તો આ બધી એ લોકોની ગેરલાયકાતો આપી છે. તો આ ગેરલાયકાતો બંધારણમાં તો છે પણ બંધારણ સિવાય હજી ક્યાં દર્શાવેલી છે આ ગેરલાયકાતો? તો લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951, આની અંદર પણ સંસદ સભ્યની ગેરલાયકાતો દર્શાવેલી છે. લોક પ્રતિનિધિત્વ અધિનિયમ 1951. ક્લિયર છે? ઓકે, હવે ક્વેશ્ચન નંબર જોઈએ આપણે 8. હવે ખાસ મિત્રો ધ્યાન રાખજો, ક્વેશ્ચન નંબર 8 અને ક્વેશ્ચન નંબર 9 એ થોડો તમારે સમજવા જેવો છે. માની લ્યો કે કોઈ સભ્ય હજી સભ્ય બન્યું નથી લોકસભા કે રાજ્યસભાનું, હજી સંસદ સભ્ય તરીકે ચૂંટાવા જઈ રહ્યું છે, તો એવો જે સમયગાળો છે એમાં એની ગેરલાયકાત સંબંધી નિર્ણય કોણ કરે છે? તો રાષ્ટ્રપતિ કરશે. અને કોના વિચાર વિમર્શ મતલબ કોની સલાહ સૂચન લેશે? તો ચૂંટણી પંચની. પણ કોઈ સભ્ય લોકસભાનો સભ્ય બની ગયો કોઈ વ્યક્તિ, પછી પક્ષ પલટો કરે છે, તો પછી એના પક્ષ પલટા માટેનો નિર્ણય આખરી કોણ લેશે? તો લોકસભાના અધ્યક્ષ. આ બે બાબતોમાં એક માઇનર તફાવત છે, એક નાનકડો તફાવત છે. જો પ્રશ્ન સમજી શકશો તો તમને ખ્યાલ પડી જશે. ઓકે, કોઈ વ્યક્તિ સંસદ સભ્ય બનવા માટે ગેરલાયક છે કે નહીં? વાક્ય સમજજો. સંસદ સભ્ય બનવા માટે બની નથી ગયો, બનવા માટે ગેરલાયક છે કે નહીં તે બાબતનો નિર્ણય રાષ્ટ્રપતિ કોના અભિપ્રાયના આધારે કરશે? તો રાષ્ટ્રપતિ ત્યાં ચૂંટણી પંચનો અભિપ્રાય લેશે. ક્લિયર છે? હવે જો ક્વેશ્ચન નંબર 9 જોઈએ, પછી તમે બંને ક્વેશ્ચન માઇન્ડમાં રિપીટ કરજો એટલે તમને સમજાઈ જશે. ક્વેશ્ચન નંબર 9 શું કહે છે? લોકસભામાં કોઈ સભ્ય પક્ષ પલટા અનુસાર સભ્ય તરીકે ગેરલાયક ઠરેલ છે તે બાબતનો નિર્ણય, એટલે સભ્ય બની ગયો છે અને પછી ગેરલાયકાત બાબતનો નિર્ણય જોવો છે તો કોણ કરશે? લોકસભાના અધ્યક્ષ કરશે. ક્લિયર? તો 8 અને 9 આ બે પ્રશ્નો થોડા સારી રીતે સમજો, બારીક તફાવત છે બે વચ્ચેનો. ઓકે, હવે જોઈએ છે આપણે ક્વેશ્ચન નંબર 10. પક્ષ પલટા સંબંધી જોગવાઈઓ બંધારણમાં ક્યાં કરવામાં આવેલી છે? તમને ખ્યાલ છે કે બંધારણ અમલ સમય કુલ 8 અનુસૂચિઓ હતી. સમય જતા અત્યારે કુલ 12 અનુસૂચિઓ છે. એમાં સૌથી પહેલી 9મી અનુસૂચિ 1951ના સમયગાળામાં ઉમેરી દેવામાં આવી હતી, 9મી અનુસૂચિ. ક્લિયર છે? અને 10મી જે અનુસૂચિ છે એની અંદર પક્ષ પલટા વિશેની બાબતો દર્શાવેલી છે. તો આપણો જવાબ આવ્યો 10મી અનુસૂચિ. ક્લિયર? પક્ષ પલટા સંબંધી જોગવાઈઓ કઈ અનુસૂચિમાં છે? તો પક્ષ પલટા સંબંધી જોગવાઈઓ 10મી અનુસૂચિમાં દર્શાવેલ છે. ઓકે, હવે આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 11. ક્વેશ્ચન નંબર 11 શું છે? ઓકે, ક્વેશ્ચન નંબર 11. પ્રવર્તક યાદીમાં લોકસભા અધ્યક્ષનું સ્થાન કયા ક્રમે છે? પ્રવર્તક યાદી એટલે તમે ભણતા હશો કે વિવિધ પ્રકારની પ્રવર્તક યાદી છે કે પ્રથમ ક્રમે તો આ જેમ કે રાષ્ટ્રપતિ, સૌથી પહેલો ભારતના સૌ પ્રથમ નાગરિક તો રાષ્ટ્રપતિ, તે પ્રમાણે પ્રવર્તક યાદી હોય કે એમને માન મળેલું હોય તો 6થા ક્રમમાં આવે છે. લોકસભાના જે અધ્યક્ષ છે ને એ પ્રવર્તક યાદીમાં 6થા ક્રમે આવે છે. તમે કમેન્ટ બોક્સની અંદર મને જણાવો કે 6થા ક્રમે લોકસભાના અધ્યક્ષ સાથે બીજા કોનો સમાવેશ થાય છે પ્રવર્તક યાદીમાં? કમેન્ટ બોક્સમાં આન્સર આપો. 6થા ક્રમે પ્રવર્તક યાદીમાં લોકસભાના અધ્યક્ષ સિવાય અને કોનો સમાવેશ થાય છે? પછી 12મો ક્વેશ્ચન છે, ભારતમાં લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? બરાબર છે? લોકસભાના પ્રથમ અધ્યક્ષ તો ગણેશ વાસુદેવ માવણકર. તો આપણે જોઈ શકીએ છીએ જીવી માવણકર. ક્લિયર? પ્રથમ લોકસભાના અધ્યક્ષ. જેટલું યાદ રાખવાનું, લોકસભાના પ્રથમ અધ્યક્ષ, લોકસભાના સૌથી વધારે સમય રહેનાર અધ્યક્ષ, લોકસભાના પ્રથમ મહિલા અધ્યક્ષ અને લોકસભાના વર્તમાન અધ્યક્ષ. આ 4 બાબતો તમને આવડવી જોઈએ. ક્લિયર છે? 4 બાબત તમને આવડવી જોઈએ. સૌથી પહેલા લોકસભાના પ્રથમ અધ્યક્ષ તો ગણેશ વાસુદેવ માવણકર, શ્રી ગણેશ વાસુદેવ માવણકર. સૌથી વધારે સમય રહેનાર તો શ્રી બલરામ જાખડ. પછી પ્રથમ મહિલા અધ્યક્ષનું નામ જણાવો. તમને ખ્યાલ છે કે ભાજપમાંથી શ્રીમતી સુમિત્રા મહાજન પણ રહી ચૂક્યા છે અને કોંગ્રેસમાંથી મહિલા અધ્યક્ષ રહી ચૂક્યા છે. નામ જણાવો એમનું. પ્રથમ મહિલા અધ્યક્ષ. અને વર્તમાન અધ્યક્ષ કોણ છે એનું પણ નામ જણાવો. 2 તમે કમેન્ટ બોક્સની અંદર મને આન્સર આપો. 2 મેં તમને કયા? પ્રથમ ગણેશ વાસુદેવ માવણકર અને સૌથી વધારે સમય રહેનાર પૂછાય તો બલરામ જાખડ. બલરામ જાખડ 80 થી કરીને 85 અને 85 થી કરીને 89.
1980 થી કરીને 85 અને 1985 થી કરીને 1989 એમ સળંગ 9 વર્ષ જેટલો સમયગાળો તેઓ લોકસભાના અધ્યક્ષ તરીકે પસાર કર્યો હતો. એટલે સૌથી વધારે સમય પૂછાય તો શ્રી બલરામ જાખડ આવશે. ક્લિયર છે? બાકી પ્રથમ મહિલા અને વર્તમાન અધ્યક્ષ, વર્તમાનથી તો તમે સૌ પરિચિત જ હશો, પણ પ્રથમ મહિલા અધ્યક્ષનું નામ જણાવો. ક્લિયર છે? ઓકે, તો આ થયો પ્રશ્ન, ભારતમાં લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા. પછી ક્વેશ્ચન છે 13, સૌથી વધારે સમય સુધી લોકસભાના અધ્યક્ષ તરીકે કોણ રહેલ છે? તો હમણાં જ આપણે ચર્ચા કરી શ્રી બલરામ જાખડ, 80 થી કરીને 89, ટોટલ આશરે 9 વર્ષનો સમયગાળો. બે ટર્મમાં, એક જ ટર્મ 9 વર્ષ ચાલી છે એવું નહીં, પ્રથમ 5 વર્ષ માટે અને બીજી વાર આશરે 4 વર્ષ માટે. ક્લિયર છે? તો લોકસભાના અધ્યક્ષ તરીકે રહ્યા હતા. સૌથી વધારે સમય તરીકે રહેવાનો રેકોર્ડ બલરામ જાખડનો છે. પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 14, લોકસભાના પ્રથમ ઉપાધ્યક્ષ કોણ હતા? પ્રથમ ઉપાધ્યક્ષ, તો તમે આ નામ જોઈ શકો છો, અનંત શયાનામ આયંગર. ક્લિયર છે? અનંત શયાનામ આયંગર એ લોકસભાના પ્રથમ ઉપાધ્યક્ષ હતા. હવે આપણે જોઈએ છીએ ક્વેશ્ચન નંબર 15. ક્વેશ્ચન નંબર 15, ભારત સરકાર અધિનિયમ 1919 અંતર્ગત રચાયેલા પ્રથમ કેન્દ્રીય વિધાન પરિષદના પ્રમુખ કોણ હતા? જો ભારત સરકાર અધિનિયમ 1919, પણ એ રચાઈ ક્યારે હતી? ખ્યાલ છે? 1921 માં. 1921 માં રચાઈ હતી. હવે આમાંથી આપણે કયા કયા નામથી પરિચિત છીએ? તો બધા નામથી તમે પરિચિત છો. મોન્ટેગ્યુ ચેમ્સફર્ડ એટલે ચેમ્સફર્ડથી પરિચિત છો. ફેડરિક વ્હાઇટથી કદાચ પરિચિત હશો. શ્રી સચ્ચિદાનંદ સિન્હાથી પરિચિત હશો, બંધારણ સભા વિશે માહિતી વાંચી હશે એટલે. શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, ગુજરાત વિધાનસભાનું નામ જે મહાનુભાવ પરથી પડેલું છે એવા શ્રી વિઠ્ઠલભાઈ પટેલ. 4 ઓપ્શનથી પરિચિત છો. મારા ખ્યાલ પ્રમાણે તમે કન્ફ્યુઝ ક્યાં થશો ખબર છે? તમને એવું લાગશે કે શ્રી વિઠ્ઠલભાઈ પટેલ આવવા જોઈએ, પણ ખાસ ધ્યાન રાખજો, શ્રી વિઠ્ઠલભાઈ પટેલ તો 1925 ના સમયગાળામાં બન્યા હતા. 1925 ના સમયગાળામાં બન્યા હતા. જ્યારે 1921 ના સમયગાળામાં આવે તો કોણ આવશે? ફેડરિક વ્હાઇટ આવશે. ક્લિયર છે? એટલે આપણે પ્રથમ યાદ રાખવાનું. અને 1925 એમ પૂછે ને, પ્રથમ ભારતીય, પ્રશ્ન સમજજો, પ્રથમ ભારતીય તો શ્રી વિઠ્ઠલભાઈ પટેલ, પણ સાલ હતી 1925. જ્યારે 1919 નો એક્ટ એ હેઠળ જે 1921 માં કેન્દ્રીય વિધાન પરિષદ રચાઈ એના પ્રથમ પ્રમુખ પૂછાય તો કોણ આવશે? ફેડરિક વ્હાઇટ આવશે. ક્લિયર છે? ખાસ મગજમાં આનો આન્સર ક્લિયર કરી રાખજો. આ બંને ફેડરિક વ્હાઇટ અને વિઠ્ઠલભાઈ પટેલ બંને વિશે માહિતી હોવી જોઈએ. ઓકે, હવે જોઈએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 16. હવે જે ક્વેશ્ચનો આવશે એ બધા વિધાનવાળા ક્વેશ્ચન હશે. પહેલા મેં કીધું છે કે વિધાનવાળા પ્રશ્નો સહેલા કે અઘરા ના હોય, એ પ્રેક્ટિસ માટે હોય તમારે, કે તમે કેટલું કોન્સેપ્ટ વાઇઝ સમજ્યા છો કોઈ પણ ચેપ્ટરને. માત્ર ગોખ્યું છે કે તમે સમજ્યા છો, એ તમારું સ્વમૂલ્યાંકન વિધાનવાળા પ્રશ્નોમાં થાય. પેલું વિધાન છે, ભારતના પ્રથમ સોલિસિટર જનરલ સી.કે દફતરી હતા. ઓકે, તો સાચી વાત છે. પ્રથમ એટર્ની જનરલ એમ.સી. સેતલવાડ, પ્રથમ સોલિસિટર જનરલ સી.કે દફતરી, બીજા નંબરના એટર્ની જનરલ તો સી.કે દફતરી. ક્લિયર છે? ઓકે, અને સી.કે દફતરી એમ પૂછે ને સૌથી વધારે સમયગાળો સોલિસિટર જનરલ, તો પણ શ્રી સી.કે દફતરી આવશે. 50 થી કરીને 62-63 સુધી તેઓ સોલિસિટર જનરલ તરીકે રહ્યા હતા. પછી જે ઓગસ્ટ 2016 માં ભારતના સોલિસિટર જનરલ તરીકે શ્રી રંજીત કુમાર સેવા બજાવતા હતા. તો 2016 નો જે સમયગાળો છે, જે તે પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ ગયો, તો એની અંદર હા તે સમયગાળામાં રંજીત કુમાર જ હતા. કદાચ અત્યારે પ્રશ્ન આવી રીતે પૂછી લે, ઓગસ્ટ 2019 કાઢી નાખે, અથવા તો અત્યારે ફેબ્રુઆરી ચાલુ છે તો ફેબ્રુઆરી 2020 કાઢી નાખીએ, અને રંજીત કુમાર હતા તો વિધાન ખોટું થઈ જશે. બરાબર? અત્યારે કોણ છે સોલિસિટર જનરલ? કમેન્ટમાં જણાવો. ઓકે, ચલો, રંજીત કુમાર તો નથી, ગુજરાતી છે એટલું હું તમને કહું. ચલો હવે જોઈએ ક્વેશ્ચન નંબર 17. ઓકે, મતલબ આ બંને વિધાન સાચા છે, તો નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? 1 અને 2 બંને. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 17. ક્વેશ્ચન નંબર 17, નીચેના વિધાનો પર ચર્ચા કરો. ભારતના રાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ લોકસભાના અધ્યક્ષ હોય છે, આવું ના હોય. ભારતના ઉપરાષ્ટ્રપતિ તેમના હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ હોય, પરંતુ લોકસભાના અધ્યક્ષ તો રાષ્ટ્રપતિ હોતા નથી. તો આ વિધાન ખોટું છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ છે, તો આ વિધાન સાચું છે. ક્લિયર છે? ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો માત્ર બીજા નંબરનું વિધાન સાચું છે, માત્ર 2. ક્લિયર? ઓકે, તો આ ક્વેશ્ચન નંબર 17 થયો. હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 18. ક્વેશ્ચન નંબર 18,
માટે વિધાનોની ચર્ચા કરવાની છે. રાજ્યસભામાં રાષ્ટ્રપતિ 12 સભ્યોની નિયુક્તિ કરે છે. સાચી વાત છે. કલાના વિવિધ ક્ષેત્રોમાંથી કુલ 12 સભ્યોની નિમણૂક કરે છે, તો આ વિધાન સાચું છે. સંઘ રાજ્ય ક્ષેત્રના 250 પ્રતિનિધિઓ બનશે. હવે પેલા સમજો કે 250 જે સિસ્ટમ છે ને, 250 એટલે આ 250 માં આમ છે સિસ્ટમ 234 પ્લસ 4 કેન્દ્ર શાસિત પ્રદેશના પ્લસ 12 નિયુક્તિ. આ રીતે 250 બને છે. કોઈ એકલાનું 250 નું પ્રતિનિધિત્વ નથી. 234 રાજ્યોનું છે, 4 કેન્દ્ર શાસિત પ્રદેશોનું, એમાં 3 દિલ્હી અને 1 પુડુચેરીનું, અને 12 સભ્યો શું થાય છે? નિયુક્તિ. આ રીતે 250 બનેલું છે. એટલે આ વિધાન તો તદ્દન ખોટું થઈ ગયું. તો ઉપરોક્તમાંથી કયા વિધાનો સાચા છે? તો માત્ર પેલું વિધાન સાચું છે. ઓકે, હવે જોઈએ છીએ આપણે ક્વેશ્ચન નંબર 19. ક્વેશ્ચન નંબર 19 શું કહે છે? ક્વેશ્ચન નંબર 19 જોઈએ. નીચેના વિધાનો પર ચર્ચા કરો. રાષ્ટ્રપતિ રાજ્યસભામાં 12 એંગ્લો ઇન્ડિયન સમુદાયના લોકોની નિમણૂક કરે છે. રાષ્ટ્રપતિ રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક કરે, વાત સાચી, પણ એંગ્લો ઇન્ડિયન ના હોય. એંગ્લો ઇન્ડિયન આવે ને તો એ 2 આવે, અને એ પણ કેમ આવે? લોકસભામાં આવે. ઓકે, લોકસભાનું 5 વર્ષે વિસર્જન થાય છે, વાત સાચી છે, 5 વર્ષે વિસર્જન થાય છે. જ્યારે રાજ્યસભાનું વિસર્જન થતું નથી, તો આ વાત પણ સાચી છે. તો બંને વિધાન આમાં સાચા પડે છે. મતલબ આના બંને વિધાન, તો આ વિધાન સાચું છે, આ વિધાન ખોટું છે. તો નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો ફક્ત 2. ક્લિયર? ફક્ત 2. ઓકે, હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 20. ક્વેશ્ચન નંબર 20 શું છે? નીચેના વિધાનો પર ચર્ચા કરો. લોકસભાના સભ્યની મુદત 5 વર્ષની હોય છે. સભ્યની વાત કરી છે, તો વિધાન સાચું. પછી જ્યારે રાજ્યસભાના સભ્યની મુદત 6 વર્ષની, તો આ વિધાન સાચું. ક્લિયર? ખ્યાલ છે? રાજ્યસભા કાયમી ગૃહ છે. જ્યારે રાજ્યસભાના સભ્ય 6 વર્ષ માટે ચૂંટાય છે, દર 2 વર્ષે 1/3 સભ્યો નિવૃત્ત થાય છે. લોકસભાનું વિસર્જન દર 5 વર્ષે થાય છે, એના સભ્યની મુદત 5 વર્ષ હોય છે. લોકસભાનું 5 વર્ષે વિસર્જન થાય છે, જ્યારે રાજ્યસભાનું વિસર્જન થતું નથી. તો આ વિધાન પણ સાચું છે. નીચેનામાંથી કયા વિધાનો સાચા છે? તો 1 અને 2 બંને વિધાનો સાચા છે. તો આ હતા મિત્રો આજના 20 પ્રશ્નો. વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી તમારા પ્રતિભાવ આપજો. અને બીજી વાત, પ્રશ્નો સહેલા કે અઘરા અલગ વાત છે, પણ મેઇન તમારી પ્રેક્ટિસ થવી જોઈએ, એ જરૂરી છે. અને બીજી હજી એક વાત કે ટોટલ આપણે 1200 પ્રશ્ન કમ્પ્લીટ કરશું, તો એમાંથી તમને ઘણા એવા પ્રશ્નો અઘરા પણ જોવા મળશે, ઘણા એવા પ્રશ્નો સહેલા પણ જોવા મળશે. પણ અગત્યનું એ છે કે તમે વાંચન સાથે ચોટેલા રહો, વાંચ્યા કરો, રિવિઝન કર્યા કરો, કેમ કે હજી તો પરીક્ષા આવવાની વાર છે. તો તમે સારી રીતે વાંચન કરી શકો, સારી રીતે રિવિઝન થઈ જાય, અને તમને આ વસ્તુ એક્ઝામમાં પૂરી રીતે ઉપયોગી સાબિત થાય એવો મારો પૂરતો પ્રયત્ન રહેશે. તો મળશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.